હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ રીટા સ્ટીચ એન્ડ ક્રાફ્ટમાં તમારું સ્વાગત છે। આજે આપણે પાઉચ બનાવવાના છીએ। તો આપણે તેમાં પેન્સિલ રાખી શકીએ છીએ, આપણે મેકઅપનો સામાન પણ રાખી શકીએ છીએ અને બજારમાં જવું હોય તો મોબાઈલ અને આપણે પૈસા સરસ રીતે આમાં રહી જશે। તો ચાલો આપણે પાઉચનું કટિંગ અને સ્ટિચિંગ કરશું। તો તેના માટે મેં આ રેડી બેલ્ટ આવે છે તે લીધો છે, જોઈ શકો છો આ રીતે। તેની લંબાઈ મેં 8.5 ઇંચ લીધી છે અને 1.25 ઇંચ પહોળાઈ છે, જોઈ શકો છો। અને ચેન લીધી છે અને એક રનર લીધું છે। હવે જે મેં આમાં સ્પંજ પહેલેથી જ જોઈન્ટ કરીને રાખ્યું છે, જોઈ શકો છો। હવે એની લંબાઈ આપણે 13 ઇંચ લીધી છે, જોઈ શકો છો, અને પહોળાઈ 9 ઇંચ લીધી છે। તો સૌ પ્રથમ આપણે પહેલાં આને ફોલ્ડ કરી લેશું આ રીતે। અને અહીંયા પિન ભીડાવી લેશું જેથી આપણે આ ભાગ હલી ના જાય તેના માટે। તો અહીંથી આપણે 1 ઇંચે નિશાન કરવાનું છે આ રીતે, અને નીચેથી આપણે 1.25 ઇંચે નિશાન કરવાનું છે, જોઈ શકો છો આ રીતે। અને સીધી લાઈન ડ્રો કરી લેશું આવી રીતે, અને આ સાઈડ પણ આપણે 1 ઇંચે નિશાન કરશું, 1.25 ઇંચે નિશાન કરશું, અને આમ 1 ઇંચે પછી સીધી લાઈન ડ્રો કરી લેશું આ રીતે। હવે આ બંને ભાગને આપણે કટ કરી લેવાના છે। તો જોઈ શકો છો આપણે આવી રીતે કટ કરી લીધું છે। હવે આપણે આ પીસ આ રીતે રહેશે, જોઈ શકો છો। તો હવે આપણે આમાં પહેલાં ચેન લગાવવાની છે। તો જોઈ શકો છો મેં પહેલેથી ચેન કટિંગ કરીને રાખી છે, 1.5 ઇંચ મેં એક્સ્ટ્રા લીધી છે ચેન, જોઈ શકો છો। હવે આ ચેનને આપણે આવી રીતે ખુલ્લી કરી લેવાની છે આ રીતે। હવે અહીંથી સિલાઈ કરી લેશું। હવે જે આ ભાગ છે તે અંદરની સાઈડ આપણે લઈ લેવાનો છે આ રીતે, જોઈ શકો છો આ રીતે। હવે આની ઉપર આપણે ધાર સિલાઈ કરી લેવાની છે, જે કાપડ છે તેની ઉપર આપણે ધાર સિલાઈ કરી લેશું। તો જોઈ શકો છો આપણે અહીંયા ધાર સિલાઈ કરી લીધી છે। હવે બીજી બાજુ પણ આપણે બીજી ચેનનો ટુકડો છે તે આપણે આવી રીતે રાખીને સિલાઈ કરી લેવાની છે, અને આની ઉપર પણ આપણે ધાર સિલાઈ કરી લઈશું। તો જોઈ શકો છો આપણે બંને બાજુ ચેન લગાવી દીધી છે, અને જે આપણે ટુકડો લીધો છે તેને આપણે આવી રીતે 2 ફોલ્ડ કરી દેવાનું છે, જોઈ શકો છો આ રીતે। એને આપણે અહીંથી સિલાઈ કરવાની છે 1 ઇંચ નીચેથી આપણે આવી રીતે મૂકી દેવાનો છે, અને આની ઉપર આપણે સિલાઈ કરી લઈશું। તો જોઈ શકો છો આપણે અહીંયા સિલાઈ કરી લીધી છે। હવે આપણે રનર પોરવી લેવાનું છે। તો આપણે ચેનનો ભાગ વધારે રાખ્યો હોય ત્યાંથી આપણે રનર રાખવાનું છે આ રીતે। તો જોઈ શકો છો આપણે રનર લગાવી દીધું છે।
હવે આ ભાગને આપણે ઊંધો કરી લેશું આ રીતે. જોઈ શકો છો આ રીતે. અને આ ભાગ આપણે આવી રીતે અંદર લઈ લેવાનો છે. અને હવે આપણે અહીંથી સિલાઈ કરવાની છે. તો ચેનનો ભાગ આપણે આવી રીતે ઉપરની સાઈડ રાખશું અને અહીંયા સિલાઈ કરી લેશું. તો આ જ રીતે આપણે બીજી બાજુ પણ સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો આપણે બંને બાજુ સિલાઈ કરી લીધી છે. હવે જે વધારાનું એક્સ્ટ્રા કપડું છે તે આપણે કટ કરી લેવાનું છે આ રીતે. જે ચેન વધારાની આપણે એક્સ્ટ્રા રાખી હતી તે આપણે કટ કરી લેશું. હવે મેં કોટનનું અસ્તર લીધું છે. તેને આપણે 2 ઇંચની 2 પટ્ટી કટિંગ કરવાની છે. જોઈ શકો છો આ રીતે. હવે તેને આપણે આની ઉપર કવર સિલાઈ કરવાની છે. તો આવી રીતે પહેલાં સિલાઈ કરી લેશું. જે વધારાની એક્સ્ટ્રા પટ્ટી છે તે કટ કરી લેશું. હવે અને હવે જે આ પટ્ટી છે તેને આ સાઈડ આપણે ફોલ્ડ કરી દેવાની છે. આ સાઈડ આ રીતે. હવે આની ઉપર આપણે સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો આ રીતે પેક કરી લેશું આપણે, જેથી આપણે સિલાઈ દેખાય નહીં. અને બીજી બાજુ પણ આપણે એ જ રીતે પટ્ટી લગાવી લેશું. તો જોઈ શકો છો આપણે બંને બાજુ પટ્ટી લગાવી દીધી છે. હવે જે આ નીચેનો ભાગ છે તેને આપણે આવી રીતે કરી લેવાનું છે. જોઈ શકો છો આ રીતે. બીજી બાજુ પણ આપણે એ રીતે આવી રીતે આ ભાગ લઈ લેવાનો છે. જોઈ શકો છો આ રીતે. હવે આપણે બંને બાજુ સિલાઈ કરી લેવાની છે. અને એ સાઈડ પણ આપણે આવી રીતે અસ્તરનું કપડું જે હોય છે તે આપણે આ રીતે રાખી દેવાનું છે. જોઈ શકો છો આ રીતે આ ભાગ આપણે પેક કરી લીધો છે. હવે આ બીજી બાજુ પણ આપણે એ જ રીતે સિલાઈ કરીને પટ્ટી મૂકી દઈશું. તો જોઈ શકો છો આપણે બંને ભાગ પેક કરી લીધા છે. હવે અહીં આ ભાગને આપણે પાઉચને આપણે સવળું કરી લેશું. તો જોઈ શકો છો આપણે પાઉચ બનીને રેડી છે. આપણે
આપણે આમાં પેન્સિલ પણ રાખી શકીએ છીએ અને મેકઅપનો સામાન પણ જોઈ શકો છો અને મોબાઈલ પણ આપણે આસાનીથી આવી જશે, જોઈ શકો છો। તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો। જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે। ધન્યવાદ।